લેસન નંબર 1 ધ ઇંગ્લિશ આલ્ફાબેટ. એમાં છે વોવેલ્સ ને કોન્સોનન્ટ્સ. વોવેલ્સ એટલે કે સ્વર, A, E, I, O, N, U એ સ્વર છે. એન વ્યંજન, સ્વર અને વ્યંજન. વ્યંજન છે સ્વર સિવાયના વ્યંજન, B, C, D, F, G, H, J, K, L, M, N, P, Q, R, S, T, V, W, X, Y, and Z એ છે વ્યંજન. ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ વોવેલ્સ એટલે કે સ્વરનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. 1 નંબર ડેશ ડબલ આર ડેશ ડબલ્યુ. સ્વરનો ઉપયોગ કરવાનો એટલે આવશે A ડબલ આર ઓ ડબલ્યુ. ત્યાર પછી 2 નંબર ડેશ ખાલી જગ્યા ડેશ PH-NT. ચિત્ર આપ્યું છે એલિફન્ટ એટલે એલિફન્ટની સ્પેલિંગ આવશે ELEPHANT એલિફન્ટ. ત્યાર પછી છે 3 નંબર હાઉસ. હાઉસમાં સ્વરનો ઉપયોગ કરવાનો છે HOUSE હાઉસ. ત્યાર પછી છે બ્રેડ, BREAD બ્રેડ. ત્યાર પછી છે 5 નંબર મેંગો, કેરી MANGO મેંગો. ત્યાર પછી છે 6 નંબર છત્રી, UMBRELLA અમરેલા. 7 નંબર બોર્ડ, BOARD બોર્ડ. ત્યાર પછી છે 8 નંબર ટેબલ, TABLE ટેબલ. ત્યાર પછી 9 નંબર છે પીકોક, મોર, PEACOCK પીકોક એટલે કે મોર. ત્યાર પછી છે 10 નંબર આઈસ્ક્રીમ, ICECREAM આઈસ્ક્રીમ. તો આ સ્વરનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરી.